અચ્છા આવી ગઈ છે. અચ્છા કોની સાથે આવી? અચ્છા ભાઈ મૂકવા આવે છે. હું આવી એક મિનિટ. અચ્છા भाई के साथ आई? हाँ. अच्छा हाँ. स्टूडियो में अंदर हेडफोन से ने पहली लो. हेलो. हेलो. कहाँ से आए हो? गुजरात गोविंदपुरा से. अरे તમે તો ગુજરાતી છો ને? હા. અચ્છા ગોવિંદપુરાથી છો? હા. સોરી હું ભૂલી ગઈ. કેવું? હા. તો આજે અહીં કેવી રીતે આયા? સ્ટુડિયોની મુલાકાત લેવા માટે. અચ્છા સ્ટુડિયોની મુલાકાત લેવા માટે. થોડા માઇકની સામે આવી જાઓ. હા. અચ્છા તો સ્ટુડિયોની ખબર કઈ રીતે પડી તમને? તમારા વિડીયો જોયા હતા. અચ્છા વિડીયો જોયા હતા. ક્યાં જોયા? યુટ્યુબ પર. અચ્છા યુટ્યુબ ઉપર હા. જોયા. બરોબર. તો યુટ્યુબ ઉપરથી વિડીયો જોઈને એમ ઈચ્છા થઈ કે હું બી મારું એક સોંગ બનાવું હા. અને યુટ્યુબમાં નાખું એમ. હા. અચ્છા તો કેવી રીતનું સોંગ ગાશો? ગુજરાતી. ગુજરાતી ગાશો? ગુજરાતી આવડે છે? हाँ. અને હિન્દી हाँ फावे છે. फावे છે? हाँ. अच्छा तो दोस्तों ये मेरी फ्रेंड है, स्कूल फ्रेंड है. हम स्कूल में साथ में ही पढ़ते थे और कॉलेज में आके अलग हो गए थोड़े और काफ़ी टाइम से हम मिले नहीं हैं. तो आज ये स्टूडियो की मुलाकात लेने के बहाने हम मिल भी लिए और इसको गाना बनाना है तो आज गाना भी बनाएंगे और भी और बनाएंगे ऐसे और तो ठीक है. हाँ. હા તો હવે સોંગ કયું ગાશો ભાઈને બતાવશો? ગુજરાતી કોઈ? हाँ. તો બધાને ખબર પડે કે તમને ગુજરાતી આવડે છે એમ લાગવું હા, જોઈએ sure. ને કે હા પ્યોર ગુજરાતી છો. हाँ. હા તો કયું સોંગ ગાશો ગુજરાતી? પસંદ અમારી પણ લાજવાબ છે. હા ગાઈને બતાવો ને. કે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. કે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ તમારું જ લઈ લો. હાય મેરા ઉદાહરણ ले लो मैं. હા. अच्छा આ ગીત મારી માટે હતું? હા તમારી માટે જ હતું. बहुत अच्छा लगा मुझे. हाँ तो કયું હતું? કે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. કે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ મારું જ हाँ. ये तो आपने मेरे लिए गाया था. हाँ. मैं मेरे लिए ही गा रही हूँ. अच्छा आपके लिए गाऊं? के नहीं चलेगा. पसंद हमारे पण बहु लाजवाब छे. हाँ तो और मैं भी आपके लिए गा ही देती हूँ. गालो. मुझसे जो नजरें चुराने लगे हो लगता है कोई और गले जाने लगे हो. है ना? हाँ. हाँ, सच में मेरे लिए ही था. देखो हाँ नए नए दोस्त बने होंगे कॉलेज में. नहीं, अब नहीं. कहाँ याद आएगी हमारी? नहीं नहीं ऐसा नहीं है. अच्छा ऐसा नहीं है क्या? नहीं. अच्छा मुझे तो ऐसे ही लगा इसलिए मैंने ये गाना चूज किया कि ये आएगी तो मैं यही गाना बनाऊं. नहीं नहीं. ના મને તો આજ લાગ્યું હતું કે હવે ન્યૂ ફ્રેન્ડ્સ આવી ગયા ક્યાં બધાને યાદ કરવાના. ના ના એવું કઈ છે જ નહીં ને. અચ્છા એવું નથી? હા. તો હું યાદ હતી. હા તો તમે મળતા જ નતા ને આટલા દિવસથી. अच्छा मैं मिलने ही आती थी. हाँ. यार मैं लड़की हूँ मैं मिलने आऊंगी तो फिर क्या सोचेगा? नहीं ऐसे तो दिखती भी नहीं थी आप इसलिए. अच्छा ऐसा बोलो ना यार. मैं समझी कैसे मिलना है मुझसे. ऐसा नहीं यार वो वाला मिलना मत अच्छा वो समझो. वाला मिलना है कि दूसरा वाला मिलना है? अच्छा उसमें भी प्रकार होता है क्या? अच्छा તો આવી રીતે મળવાનું હતું. અચ્છા બાકી પછી ઊંધું ઊંધું ના થઈ જાઓ પછી. ના ના એવું કઈ નહીં. હા તો ઠીક છે તો હું મળવા આવી શકું. હા હા. વાંધો નહીં હું ક્યાં આવું તમે આવી ગયા એક જ છે હું આવું તમે આવો. હા તો. બરોબર છે ને? હા તો આપણે કયું સોંગ રેકોર્ડિંગ કરશું? એક હિન્દી કરશું એક તો હું કે તારા માટે સિલેક્ટ કર્યું છે એટલે એર્યું ગાઈશું. मुझसे जो नजरें चुराने लगे हो है ना? हाँ. बहुत चुरा लिए नजरें. बहुत ही ज्यादा मिल गए फ्रेंड्स. हाँ. अब
તૈયાર થઈ જાઓ એના પછી વિડીયો શૂટિંગ કરશું અને સોંગ રેકોર્ડિંગ કરશું અને હું જેમ જેમ શીખવાડતી જઈશ એમ એમ તમારે ગાવાનું છે બરોબર હા થોડું ગભરાતા ના બીતા બી ના હું છું અને એ બી છોકરી જ છું તમારી જેવી ઓકે બરોબર હા